नमस्कार जे 24 कलाक में आपनु स्वागत छे। फटाफट खबरों साथे हूं चुनिधि। शुरुआत करिए समाचार ने, जोईए फटाफट अंदाज में। मुख्यमंत्री विजय रूपाणी ए नॉर्थ अमेरिका ने गुजराती समाज अने सीनियर एसोसिएशन ना सभ्यों साथे वर्चुअल बैठक करी। आ बैठक में विजय रूपाणी ए कह्युं कि अमेरिका में वस्ती गुजरातीओ ने मदद उपयोगी थशे। डॉक्टर्स अने नर्स खूब सारी कामगीरी करी रह्या छे। हाल ऑक्सिजन एक मोटो पड़कार समान। अमदावादनी धन्वंतरी होस्पिटल में आज लोकोनी लांबी लाइनों जोवा मळी छे। कोविड दर्दीओ माटे टोकन लेवा माटे लाइनों लागी। तमाम लोको शांतिपूर्ण रीते स्वीकारी रह्या छे व्यवस्था। होस्पिटल में आज 100 बेड उपलब्ध रहेशे। गांधीनगर में 1200 बेडनी होस्पिटल महात्मा मंदिर में बनशे। गृहमंत्री अमित शाहे हेलीपेड ग्राउंड पर बनाववानी जाहेरात करी हती। डीआरडीओ महात्मा मंदिर नुं निरीक्षण करीने कामगीरी शुरू करशे। होस्पिटल में 600 आईसीयू बेड पण उपलब्ध हशे। साबरकांठाना हिम्मतनगर में रेमडेसिविर की काळाबजारी करता 4 लोग झड़पाया छे। 3 रेमडेसिविर इंजेक्शन साथ एलसीबीए करी धरपकड़। एलसीबीए बातमी आधार छटकू गोठवता आरोपी झड़पाया। इंजेक्शन क्यांथी लावी वेचता हता ते दिशा में तपास हाथ धराई। सूरत में 1 मे थी उपड़ती तमाम फ्लाइटो रद्द थई छे। कोरोना ने कारण मुसाफरों की अवरजवर ओछी थी होवाथी लेवाशे निर्णय। 20 मे बाद फ्लाइट ने शुरू करवा अंगे निर्णय लेवाशे। वडोदरा गोत्री होस्पिटल डोम में दर्दियों की सारवार शुरू। डोम में बनावायो 100 बेड नू क्विक रिस्पोन्स सेंटर। 5 दिवस में सेंटर की क्षमता वधारवामां आवशे। गुजरात स्थापना दिवस पर राज्य सरकार खास अभियान चलावशे। 1 मे थी मारू गाम कोरोना मुक्त गाम अभियान। 1 मे थी 15 मे सुधी मारू गाम कोरोना मुक्त गाम अभियान चालशे। गाम में कोरोना संक्रमण घटाड़वाना प्रयास कराशे। 1 मे थी गुजरात में शुरू थशे कोरोना रसीकरण नो 4थो तबक्को। गुजरात ना मुख्यमंत्री 18 वर्ष थी उपरना तमाम लोगों ने रजिस्ट्रेशन करावीने रसीकरण में भाग लेवा माटे करी छे अपील। राजकोट में 14 होस्पिटलों सामे जरूर वगर ऑक्सिजन की मांग करता तंत्रए कार्यवाही करी छे। हवे मात्र 88 होस्पिटलों ने ज ऑक्सिजन पूरो पड़ाशे। ऑक्सिजन की स्थिति थाड़े पड़ती होवानो तंत्रनो दावो। अगाउ 108 होस्पिटल ने पूरो पड़ातो हतो ऑक्सिजनो जत्थो। सूरतनी होस्पिटल की बहार नहीं दर्शावामां आवी रही माहिती। सिविल स्मीमेर होस्पिटल की बहार लगावामां नहीं आव्या बोर्ड। केटलाक बेड खाली छे तेनी माहिती न मळता लोकोने हालाकी। महानगरपालिका की वेबसाइट पर माहिती न मळता मुश्केली सर्जाई। वडोदरा सयाजी होस्पिटल में मळता सुविधा अंगे जी 24 कलाक नो रियालिटी चेक। दर्दी स्वजनों ने बेसवा माटे खुर्सी मुकवामां आवी छे। दर्दी साथे वीडियो कॉल थी बात करवानी सुविधा पण अपाई। सूरत की सिविल होस्पिटल में दर्दी परिवारजनों माटे व्यवस्था कराई। जी 24 कलाकना रियालिटी चेक में खुलासो। परिवारजनों माटे डोम बंधायो छे अने पंखानी व्यवस्था कराई छे। ललित वसोयानु आठू सरबत। कार्यकर पी गया। कोरोना काल में लोग एकबीजानी नजीक जवानु पण टाळे छे त्यारे धारासभ्यनु आठू सरबत पीता कार्यकरनो वीडियो वायरल थयो छे। सूरत मैदरपुरा हीरा बजार में पुलिस की कार्यवाही। ऑफिस चालू राखी मास्क विना बेसनारा वेपारी ने फटकारियो दंड। वेपारी पास थी वसूलियो 1000 रूपया दंड। साबरकांठा हिम्मतनगर की सीविल बहार दर्दियों ने लाइनों। 8मा दिवसे सीविल बहार लाइनों यथावत। 20 जेटला 108 दर्दियों सारवार लेता लेवा माटे सीविल आव्या। साबरकांठा कोडडा गढ़ी में बोगस डॉक्टर झड़पायो। बोगस डॉक्टर पास थी एलोपेथिक दवाओ और इंजेक्शनों मिली आया है। पुलिस गुनो नोधी वधु तपास हाथ धरी। राजकोट में जी 24 कलाक कोरोना दर्दी की मदद करी। 45 ऑक्सीजन लेवल धरावता दर्दी ने सारवार अपावी। मोड़ी रात थी लाइन में उभेला दर्दी ने कराव्या दाखल। राजकोट सिविल होस्पिटल चौधरी ग्राउंड में दर्दियों की लाइनों। पुलिस बंदोबस्त वच्चे तबीबों दर्दियों की तपास करी। इमरजेंसी जणाय तो दर्दी ने कराया छे दाखल। राजकोट की सिविल होस्पिटल में 55 वर्षीय महिला पर वार्ड बॉय पीपीई किट पहरी ने दुष्कर्म आचरियो। महिला ने इंजेक्शन आपी ने खत्म करवानी धमकी आपी। पुलिस वार्ड बॉय की धरपकड़ करीने वधु तपास हाथ धरी।
અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં દાખલ દર્દીઓ કરી રહ્યા છે પ્રાર્થના. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરે વિડીયો કર્યો છે ટ્વીટ. બનાસકાંઠાના ડીસાના બિલ્ડરે ઓક્સિજનની 50 બોટલોનું કર્યું વિતરણ. ઓક્સિજનની અછતને પગલે દર્દીના સગાઓ હતા ચિંતિત. કોરોનાકાળમાં બિલ્ડર મદદ માટે આગળ આવ્યા. સાબરકાંઠાના પ્રાંતિજના વેપારી એસોસિએશનના પૂર્વ પ્રમુખનું કોરોનાથી મૃત્યુ થયું. દરેક કાર્યમાં સહકાર આપનાર દિલીપભાઈ કોઠારીનું કોરોનાથી મોત નિપજ્યું. વેપારીઓ સહિત પ્રાંતિજ નગરમાં શોકનો માહોલ. વડોદરામાં સતત ત્રીજા દિવસે ઓક્સિજનની અછત સર્જાય છે. 180 ટન ડિમાન્ડ સામે 155 ટનનો સપ્લાય મળ્યો છે. સયાજી હોસ્પિટલને પણ 28 ટનની માંગ સામે 23 ટન જ પુરવઠો મળશે. આગામી દિવસોમાં પરિસ્થિતિ વિકટ બનવાની શક્યતા. દેશમાં કોરોનાનો કહેર યથાવત છે. આ દરમિયાન ભારતના પૂર્વ એટર્ની જનરલ સૌલી સોરાબજીનું કોરોનાના કારણે નિધન થયું છે. સૌલી સોરાબજી એક વરિષ્ઠ વકીલ હતા. તેમને પદ્મવિભૂષણથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓ વર્ષ 1989 થી 1990 અને 1998 થી 2004 સુધી દેશના એટર્ની જનરલ રહી ચૂક્યા છે. દેશમાં કોરોનાની બીજી લહેર આતંક મચાવી રહી છે. દરરોજ 3.50 લાખથી વધારે કેસ નોંધાઈ રહ્યા છે. આ વચ્ચે વિશેષજ્ઞોનું કહેવું છે કે કોરોનાના કેસ હજુ થમશે નહીં. 15 મે બાદ દેશમાં દરરોજ 8 થી 10 લાખ કોરોનાના કેસ નોંધાઈ શકે છે. આ સમય દરમિયાન કોરોનાથી મૃત્યુ પામતા લોકોની સંખ્યા પણ 4500થી વધારે હશે. હરિદ્વારમાં કુંભ બાદ અનેક સ્થળો પર કોરોના વિસ્ફોટ થયો છે. ત્યારે મધ્યપ્રદેશમાં વિદેશમાં કુંભથી પરત ફરેલા 83 શ્રદ્ધાળુઓમાંથી 60 લોકોનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. 83 લોકોમાંથી 22ને શોધખોળ કરવામાં આવી રહી છે. કોરોના મહાસંકટ સામે મહારાષ્ટ્ર ઝઝૂમી રહ્યું છે. ત્યારે હવે વેક્સિનની અછત સર્જાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. મુંબઈમાં આગામી 3 દિવસ સુધી વેક્સિનેશન સેન્ટર બંધ કરવા નિર્ણય લેવાયો છે. આવતીકાલથી 18 વર્ષથી વધુ ઉંમરના લોકોને વેક્સિન મળવાની હતી, જો કે અછતના કારણે વેક્સિન નહીં મળે. દિલ્હી ક્રાઇમ બ્રાન્ચે ઉત્તરાખંડના કોટ દ્વારમાં નકલી રેમડેસિવીર ઇન્જેક્શન બનાવતી કંપનીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે 7 શખ્સોની ધરપકડ કરી. આરોપીઓ પાસેથી 196 રેમડેસિવીરના નકલી ઇન્જેક્શન જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસ તપાસમાં આરોપીઓ નકલી રેમડેસિવીર ઇન્જેક્શનને 25,000 રૂપિયામાં વેચતા હોવાનું આવ્યું છે સામે. મધ્યપ્રદેશમાં કોરોનાના વધતા સંક્રમણ વચ્ચે ભોપાલમાં 3 મે સવારે 6 વાગ્યા સુધી લોકડાઉન લાગુ કરવામાં આવ્યું. લોકડાઉનને પગલે બિનજરૂરી લોકોના બહાર નીકળવા પર પ્રતિબંધ. જો કે ઇમરજન્સી સેવાઓ યથાવત રહેશે. શહેરના અનેક મુખ્ય રસ્તાઓ પર પોલીસનું સઘન ચેકિંગ હોવાથી રસ્તાઓ સુમસામ બન્યા. ગોવામાં કોરોનાને કારણે રાજ્ય સરકારે 3 મે સુધી કડક લોકડાઉન લાગુ કર્યું છે. શહેરમાં લોકડાઉનને પગલે તમામ દુકાનો બંધ રહી હતી. લોકોની અવરજવર ન હોવાથી રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. શહેરમાં જીવન જરૂરી અને ઔદ્યોગિક એકમોને છૂટ મળી છે. કસિનો, હોટેલ અને પબ સંપૂર્ણ રીતે બંધ. ભારતમાં સતત કોરોનાના કેસ વધી રહ્યા છે. ત્યારે અમેરિકાની મેડિકલ સપ્લાય સાથેની ફ્લાઇટ દિલ્હી પહોંચી. આગામી દિવસોમાં અન્ય મેડિકલ ઉપકરણો સાથે વધુ ફ્લાઇટ અમેરિકાથી ભારત આવશે. અમેરિકાએ ઓક્સિજન કન્ટેનર, ઓક્સિજન જનરેશન યુનિટ, પીપીઈ કિટ્સ, વેક્સિન ઉત્પાદન માટેના કાચા માલ તેમજ વેક્સિનના કાચા માલ સહિતની મેડિકલ વસ્તુઓ મોકલી છે. ભારતીય વાયુસેનાના C-17 વિમાને ચંદીગઢથી ભુવનેશ્વર 2 ક્રાયોજેનિક ઓક્સિજન કન્ટેનર પહોંચાડ્યા છે. જ્યારે હિંદનથી રાંચી 2-4 ઓક્સિજન કન્ટેનર, મુંબઈથી ભુવનેશ્વર 4 અને 1 ઓક્સિજન કન્ટેનર મધ્યપ્રદેશના ઇન્દોરથી જામનગર એરલિફ્ટ કરવામાં આવ્યું. ભારતીય વાયુસેનાના C-17 વિમાને સિંગાપુરથી પશ્ચિમ બંગાળના પાનાગઢમાં 3 ક્રાયોજેનિક ઓક્સિજન કન્ટેનર પહોંચાડ્યા છે. બીજી તરફ C-17 વિમાને દુબઈથી પાનગઢ 6 ઓક્સિજન કન્ટેનર પહોંચાડ્યા. વધુ C-17 વિમાન બેંગકોકથી પાનગઢ 3 ઓક્સિજન કન્ટેનર એરલિફ્ટ દ્વારા રવાના કરવામાં આવ્યા છે. કોરોનાની મહામારીમાં ભારતની મદદ કરવાની ચીને તૈયારી બતાવી છે. ચીનના વિદેશમંત્રી વાંગ યીએ વચન આપ્યું છે કે કોરોના સામેની જંગમાં ચીન ભારતને તમામ પ્રકારની મદદ કરશે. એસ જયશંકરને પત્ર લખીને કહ્યું છે કે ભારત જે પડકારોનો સામનો કરી રહ્યું છે તેના પ્રત્યે ચીને સહાનુભૂતિ વ્યક્ત કરી છે. WHOના અહેવાલ અનુસાર કોરોનાનો ઇન્ડિયન સ્ટ્રેન વિશ્વના 17 દેશોમાં પહોંચી ચૂક્યો છે. ડબલ મ્યુટેશન વેરિયન્ટથી ભારતમાં કોરોનાના કેસ સતત વધી રહ્યા છે. વિશ્વમાં કોરોનાના કેસનો આંકડો 15 કરોડને પાર પહોંચ્યો છે, જેમાંથી 31.63 લાખથી વધારે લોકો મૃત્યુ પામ્યા.
નેપાળના કાઠમંડુ અને અન્ય શહેરોમાં 15 દિવસનું કર્ફ્યુ લાગુ કરી દેવામાં આવ્યું છે. વધતા કોરોનાને કેસને પગલે ત્યાંની સરકારે લીધો છે આ નિર્ણય. કર્ફ્યુ દરમિયાન વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. શાકભાજી સહિત જીવન વસ્તુઓ જરૂરી વસ્તુઓની દુકાનો સવારથી 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી ખુલ્લી રહેશે. ભારતની સ્વાસ્થ્ય સેવાઓ માટે મદદ કરશે અમેરિકી વિશેષજ્ઞ. આ માટે અમેરિકી સાંસદોએ ભારતીય રાજદૂતની સાથે વર્ચ્યુઅલ બેઠક કરી. અમેરિકામાં સર્જન જનરલ ડોક્ટર વિવેક મૂર્તિએ કહ્યું છે કે ભારતની સ્થિતિ બહુ જ ખતરનાક છે. આ માટે ભારતની સહાય કરવામાં અમેરિકાના વિશેષજ્ઞ સંસ્થાઓની ટીમ મોકલશે. ભારતમાં કોરોનાના કેસની સંખ્યામાં વધારો યથાવત છે. એક દિવસમાં કોરોનાના વિક્રમજનક 386,452 નવા કેસ આવ્યા છે સામે, જ્યારે 3,498 દર્દીઓના મૃત્યુ થયા. એક દિવસમાં 19.20 લાખથી વધારે કોરોના ટેસ્ટ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં કોરોનાના ટેસ્ટિંગની કુલ સંખ્યા 28.63 કરોડને પાર થઈ. ભારતમાં કોરોના સામે રિકવર થયેલા દર્દીઓની સંખ્યામાં 1.53 કરોડને પાર પહોંચી છે. એક દિવસમાં કોરોના સામે 2,97,540 લોકો રિકવર થયા છે, ત્યારે દેશમાં રિકવરી રેટ 82.10% પહોંચ્યો. જ્યારે અત્યાર સુધીમાં 15.22 કરોડથી વધારે લોકોને વેક્સિન અપાય છે. એક્ટિવ કેસની સંખ્યા 31.70 લાખની પાર. ભારતમાં કોરોનાના કેસ 1,87,00,000ને પાર પહોંચ્યા છે. અત્યાર સુધીમાં કોરોનાથી દેશમાં 2,07,000થી વધારે દર્દીઓએ જીવ ગુમાવ્યો. આ સાથે અત્યાર સુધીમાં કુલ 1,53,00,000થી વધુ દર્દીઓ સ્વસ્થ થયા. વિશ્વમાં કોરોનાના કુલ કેસોની સંખ્યા 15,08,00,000ને પાર પહોંચી છે, જેમાંથી અત્યાર સુધીમાં 31,71,000થી વધારે દર્દીઓના મૃત્યુ થયા. અત્યાર સુધીમાં 12,82,00,000થી વધારે દર્દીઓ કોરોના સામે સ્વસ્થ થયા. 5 રાજ્યના પરિણામોના એક્ઝિટ પોલ આવ્યા છે સામે. બંગાળમાં ભાજપને સૌથી વધારે બેઠકો મળતી દેખાઈ રહી છે, તો અસમમાં ફરી કમળ ખીલશે. તમિલનાડુમાં ડીએમકે, તો કેરળમાં એલડીએફને એક્ઝિટ પોલમાં બહુમત આવી છે સામે. પાકિસ્તાનમાં મોંઘવારી અને બેરોજગારીથી લોકોના હાલ બેહાલ થઈ રહ્યા છે. હવે ઘઉંની અછત સર્જાતા સંકટમાં આવી છે ઇમરાન સરકાર. પાકિસ્તાનમાં ઘઉંની અછત મામલે વિપક્ષે ઇમરાન ખાનને આડે હાથ લીધા. વિપક્ષે આરોપ લગાવ્યો છે કે દેશમાં ફક્ત 20 દિવસથી પણ ઓછા સમય માટેનો ઘઉંનો જથ્થો ઉપલબ્ધ છે. સાઉદી અરબમાં ભારત સાથે સારા સંબંધ બનાવશે. સાઉદી અરબના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાને ભારત માટે આપ્યું છે આ નિવેદન. તેમણે કહ્યું કે તેઓ ભારત સાથે સારા સંબંધોની અપેક્ષા રાખી રહ્યું છે અને તે માટેના તમામ પ્રયત્નો કરતા હોવાની પણ વાત કરી. અંતરિક્ષમાં અમેરિકાને ટક્કર આપવા માટે ચીન તૈયાર છે. ચીને પોતાના સ્પેસ સ્ટેશનથી કોર કેપ્સ્યુલ મોડ્યુલને લોન્ચ કર્યું છે. આવનારા દિવસોમાં પણ આવી અનેક લોન્ચિંગ કરવાની ચીનને દર્શાવી છે તૈયારી. ચીનની યોજના આ વર્ષના અંત પહેલા સ્વદેશી અંતરિક્ષ સ્ટેશન શરૂ કરવાની છે. ઉત્તર ઇઝરાયલમાં એક ધાર્મિક સભામાં મચી ભાગદોડ. ઘટનામાં 44 લોકોના મોત થયા હોવાનું આવ્યું છે સામે, જ્યારે 100થી વધારે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે લઈ જવામાં આવ્યા. સુરતના અડાજણમાં એક દુકાનમાં બ્લાસ્ટ થયો છે. ધોબીની ખાંચામાં આવેલ દુકાનમાં બ્લાસ્ટ થતા અફરાતફરી સર્જાઈ. એક યુવકને ઇજા પહોંચતા સારવાર હેઠળ. સાબરકાંઠાના ગોલવાડામાં જમીન પચાવનાર 7 આરોપી વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. 3 ભાઈના ભાગમાં વાવેતરમાં આપેલા જમીન ભૂમાફિયાઓએ પચાવી પાડી હતી.